નમસ્કાર, અંશુસ કુકબુકમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજકાલ સાંધાનો દુખાવો ઘણાને થતો હોય છે અને પેઇન કિલર નુકસાન કરે છે, તો એના માટે દાદી નાનીના ટાઈમથી ચાલી આવતી ઘરેલું ઉપચાર પદ્ધતિ છે। મેથીના દાણાને રાતભર પાણીમાં પલાળીને એ પાણી સવારે નરણા કોઠે જો લેવામાં આવે તો દુખાવામાં ઘણી રાહત મળે છે। અને બીજો ઉપચાર છે ગાયના દૂધમાં હળદર અને ગાયના દૂધનું ઘી। આ પણ દુખાવામાં ખૂબ જ રાહત આપે છે અને બીજો પણ ઘણો ફાયદો કરે છે। તો ચાલો શરૂઆત કરીએ। રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક અને શેર કરજો। તો એના માટે 1 ચમચી મેથીને 1 ગ્લાસ પાણીમાં પલાળવાની છે। જે આપણે મેથી વાપરીએ મસાલામાં એ મેથીને 1 ગ્લાસ પાણી ભરી પલાળવાની છે અને એને રાતભર એટલે 8 થી 10 કલાક સુધી આપણે પાણીમાં રાખવાની છે। પછી સવારે આપણે 6 કે 7 વાગે જ્યારે ઉઠતા હોઈએ ત્યારે પહેલાં આ પાણી લેવાનું છે। તો તમે જોઈ શકો છો મેથી એકદમ પલળી અને ફૂલી ગઈ છે, તો એને આપણે થોડી હાથેથી મસળી લઈશું અને આ પાણી જ લેવાનું છે, મેથી નથી લેવાની। તો એને બરાબર હાથેથી આપણે એકદમ પ્રેસ કરી અને આમ મસળી લેવાની। પછી આ પાણીને આપણે લેવાનું છે। મેથીમાં વાયુનાશક ગુણ હોવાથી ગેસની સમસ્યા દૂર થાય, વત્તા પાચન પણ સારું થાય, એટલે મેથીના ફાયદા પણ ઘણા છે અને મેથીનું પાણી વજન પણ ઘટાડે છે। ડાયાબિટીસમાં પણ મેથીનું પાણી ખૂબ જ ફાયદો કરે છે, એટલે કે બ્લડમાં સુગર લેવલ હોય એ ઘટાડે છે। તો આવી રીતે મેથીનું પાણી ખૂબ જ ફાયદો કરે છે। તો હવે આ પાણીને આપણે ગાળી લેવાનું છે અને પછી આ પાણી આપણે સવારે નરણા કોઠે લેવાનું છે અને ચા દૂધ જે પીતા હોય એને 30 થી 40 મિનિટ પછી લેવાનું। તો આ પાણી છે એ અદ્ભુત એના ફાયદા છે, ખૂબ જ એના ફાયદા છે અને મેથી નથી લેવાની, ખાલી પાણી જ આપણે પીવાનું છે। 2 થી 3 મહિના પીવાનું અને 3 દિવસ પલાળી અને પીવાનું, પછી 1 દિવસ નહીં પીવાનું, આવી રીતે એનો પ્રયોગ કરવાનો। તો 2 થી 3 મહિનામાં તો સાંધાનો દુખાવો હોય એમાં ઘણી રાહત મળે અને જે ઘસારો થતો હોય એ પણ ઠીક થતો જાય। તો આ પાણી ખૂબ જ ફાયદાકારક છે। અને બીજો ઉપાય છે ગાયનું દૂધ અને એમાં હળદર અને ઘી। તો મેં અહીંયા 200 ml દૂધ ગરમ કરવા રાખ્યું છે અને એમાં 1 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું। હળદર અહીંયા મેં સેલમ લીધી છે અને હળદરને આપણે દૂધમાં મિક્સ કરી લઈશું અને દૂધને ગરમ થવા દઈશું। થોડો ઉભરો આવી જાય એટલે પછી આપણે એમાં ઘી ઉમેરવાનું છે। હળદરથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને શરીરમાં ક્યાંય પણ દુખાવો હોય કે સોજો હોય તો તે હળદરવાળા દૂધથી તરત જ આપણને રાહત મળે છે। તો હવે ગરમ થઈ ગયું છે તો આપણે એમાં 1 ચમચી ભરી ગાયના દૂધનું ઘી ઉમેરવાનું છે। આ ગાયના દૂધના ઘીના ઘણા ફાયદા છે। ગાયનું ઘી વજન નથી વધારતું, પરંતુ ખૂબ જ આપણને શરીરમાં લાભ કરે છે, આપણા આરોગ્યને ફાયદો કરે છે। એટલે તમે વજન વધશે એની ચિંતા ન કરતા। તો આ હળદર અને ઘી મેળવી અને આ દૂધ પણ રોજ રાત્રે અથવા સવારે તમને જ્યારે યોગ્ય લાગે ત્યારે એ થોડું ગરમ ગરમ પીવાનું છે અને આનાથી પણ આપણને શરીરનો દુખાવો દૂર થાય, શરીરમાં આપણું લોહી ચોખ્ખું થાય, આપણી સ્કિન ચોખ્ખી થાય, સ્કિનના રોગ હોય એ પણ મટી જાય અને પેટ પણ સારું થાય, પાચન પણ સારું થાય। અને ગાયનું દૂધ અને ગાયનું ઘી એના ફાયદા તો ખૂબ જ છે। એનાથી બાળકોની બુદ્ધિ ધારદાર થાય, એટલે બાળકોને પણ તમે આ દૂધ ઘી આપી શકો અને એનું મગજ ખૂબ જ યાદશક્તિવાળું બને। આ વિડીયો તમને જો ખરેખર પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જરૂર કરજો અને વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો। અને મેં આવા વિડીયો મૂકેલા છે તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો। બંને અકસીર ઇલાજ છે અને એનો કોઈ આડઅસર નથી। ફરી મળીશું એક નવી જ રેસીપીમાં। થેન્ક યુ ફોર વોચિંગ। બીજો મેં એક આ વિડીયો મૂકેલો છે તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો।